રાજકોટમાં બેવડી સિઝનના કારણે રોગચાળો વકર્યો છે। તાવ, શરદી, ઉધરસ, ઝાડા ઉલટીના કેસમાં સતત વધારો જોવા મળ્યો છે। 500થી વધુ નવા કેસ નોંધાયા છે। 3 મહિનામાં તાવ, શરદી, ઉધરસ, ઝાડા ઉલટીના 4700થી વધારે કેસ નોંધાયા। સાથે ખુલ્લામાં વેચાતા ખાદ્ય ખોરાકના કારણે આ રોગચાળો ફેલાય હોવાની ભીતિ છે। ત્યારે અનેક સવાલો પણ આ મુદ્દે થઈ રહ્યા છે। રોગચાળો ફેલાતા લોકોમાં હવે ડરનો માહોલ છે। ખુલ્લામાં વેચાતા ખાદ્ય પદાર્થો પર પણ સવાલો છે।